એક જંગલમાં એક મોર રહેતો હતો. તે ખૂબ જ સુંદર હતો. બધા મોર તો સુંદર થાય છે, પણ તે મોરને તેની સુંદરતા પર ખૂબ જ ગર્વ હતો. તે પોતાને સૌથી ખાસ અને બીજા પ્રાણીઓને, પક્ષીઓને હલકી કક્ષાનો માનતો હતો. જ્યારે પણ વરસાદ પડતો ત્યારે તે ખુશીથી નાચતો. પછી તેની સુંદર પાંખો જોઈને તેનો ગર્વ વધુ વધી ગયો. જંગલના બીજા પ્રાણીઓ અને પક્ષીઓ તેની સુંદરતાના વખાણ કરતા હતા, પણ તેના ઘમંડી વર્તનથી તેઓ પરેશાન હતા. એક દિવસ બધાએ સાથે મળીને તેનું અભિમાન તોડવાનો રસ્તો વિચાર્યો. સાંજે જંગલમાં વરસાદ પડ્યો અને તે પાંખો ફેલાવીને નાચવા લાગ્યો. એટલામાં જ એક કોયલ તેની પાસે ગઈ અને કહ્યું, વાહ મોરભાઈ, તું ખૂબ સુંદર નાચે છે અને કદાચ આખી પૃથ્વી પર કોઈકને તારા જેવી પાંખો નથી. મોર ગર્વથી બોલ્યો, હા, એ સાચું છે. તારા કાળા પીંછાથી તો ખૂબ જ સુંદર છે. તો પછી કોયલે કહ્યું, તમારી સામે હું કંઈક નથી. આ સાંભળીને મોર ખૂબ ગર્વિત થઈ ગયો અને હસવા લાગ્યો. કોયલ ફરીથી બોલી, આપણે સાથે મળીને ગીત કેમ ના ગાઈએ? આનાથી તમને નાચવાનો વધુ આનંદ મળશે. મોર તરત જ સંમત થયો અને ઉત્સાહથી મોટેથી ગાવાનું શરૂ કર્યું. તેને લાગ્યું કે તેનો અવાજ બહુ સારો છે. હવે કોયલ ગાવા લાગી. તેનો અવાજ ખૂબ જ મધુર હતો. ત્યારે મોરને તેના અવાજ પર શરમ આવી. કોયલનો અવાજ સાંભળીને બધા પ્રાણીઓ અને પક્ષીઓ ત્યાં ભેગા થયા. બધાએ કોયલના મધુર અવાજના વખાણ કર્યા. પછી કોયલે મોરને સમજાવ્યું કે ભગવાને દરેકને અલગ અલગ ગુણો આપ્યા છે. કોઈએ પોતાના ગુણો પર ગર્વ ના કરવો જોઈએ. દરેક પ્રાણીમાં કોઈકને કોઈક ગુણ હોય છે. મોરને આ વાત સમજાઈ ગઈ અને તે દિવસથી તેણે પોતાની સુંદરતા પર ગર્વ કરવાનું બંધ કરી દીધું અને તે બધાનો આદર કરવા લાગ્યો.